કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આપણા નવા ચેપ્ટરની શરૂઆત કરીએ. ધોરણ 4 ચેપ્ટર નંબર 17 તેજલ અમદાવાદમાં. હવે તેજલ નામની છોકરી છે, એના મામાના ઘરે અમદાવાદ જાય છે. આ તો દરેક વ્યક્તિનું છે ને એક સપનું હોય ઘર બનાવવાનું. તો થોડુંક પહેલાં છે ઘર વિશે જાણી લઈએ અને પછી આપણે આપણા ચેપ્ટરની શરૂઆત કરીએ. તો પોતાનું ઘર હોય એ દરેક મનુષ્યનું સપનું હોય છે. મકાન બની ગયા પછી તેમાં પરિવાર રહે છે, તેથી તે ઘર બને છે. ગામડા અને શહેરમાં અલગ અલગ પ્રકારના મકાનો હોય છે. ગામડાઓમાં ઝૂંપડી હોય, કાચા મકાન, પાકા મકાન, ધાબાવાળા મકાન વગેરે વિવિધ પ્રકારના મકાન હોય છે. જ્યારે શહેરોમાં ઝૂંપડીઓ, ગલીવાળા મકાન, કાચા મકાન, પાકા મકાન, ધાબાવાળા મકાન, બહુમાળી મકાન, બંગલાઓ તથા વિલા પ્રકારના અત્યાધુનિક બંગલાઓ વગેરે પ્રકારના અલગ અલગ મકાનો જોવા મળે છે. હવે ગામડાઓમાં એક જ રૂમવાળું મકાન હોય તો પણ તેની આજુબાજુ ખુલ્લી જગ્યા હોવાના કારણે રસોઈ, સ્નાન કરવા તથા અન્ય કાર્યો માટે સુવિધા મળી રહેતી હોય છે. જ્યારે શહેરોમાં ગીચ વસ્તીના કારણે ઝૂંપડીઓ, સાંકડી ગલી કે શેરીઓમાં એક જ રૂમવાળું મકાન હોય તો તેમાં ખૂબ અગવડતા પડે છે. હવે સામૂહિક શૌચાલયના કારણે તથા પીવાના સામૂહિક નળના કારણે વારંવાર ઝઘડાઓ થતા હોય છે. ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા લોકો સાચે જ ઘણી મુસીબતોનો સામનો કરતા હોય છે. ગામડામાં રહેતા કે શહેરમાં રહેતા લોકો સમાજ જીવન સાથે બંધાયેલા હોય છે. હવે આપણે છે એ કૌટુંબિક સંબંધો સાથે જોડાયેલા છીએ. આ સંબંધોને આપણે વિવિધ નામોથી ઓળખીએ છીએ, જેવા કે પપ્પાના પપ્પાને દાદા, પપ્પાના મમ્મીને દાદી, મમ્મીના પપ્પાને નાના, મમ્મીના મમ્મીને નાની, પપ્પાના ભાઈને કાકા, મમ્મીના ભાઈને મામા, પપ્પાની બહેનને ફોઈ, મમ્મીની બહેનને માસી. એ જ રીતે કાકી, માસા, ફુવા, બહેન, ભાઈ, બનેવી, ભાભી, નણંદ, નણદોઈ વગેરે સંબંધોને આપણે નિભાવીએ છીએ. હવે શહેરમાં ધનવાન, મધ્યમવર્ગીય અને ગરીબ લોકો જુદા જુદા વિસ્તારોમાં રહેતા હોય છે. ધનવાન અને મધ્યમવર્ગીય લોકો ઘણા અંશે સારું જીવન ગુજારે છે, પરંતુ ગરીબ લોકો મુશ્કેલી વેઠે છે. શહેરી જીવન ઘણું જ હાડમારી ભર્યું હોય છે. સાથે સાથે ત્યાં આનંદ, પ્રમોદ અને ફરવાલાયક સ્થળો પણ ઘણા હોય છે. હવે આપણે આપણા ચેપ્ટરની શરૂઆત કરીએ તેજલ અમદાવાદમાં. તો તેજલ નામની વ્યક્તિ છે, છોકરી છે, એ હવે અહીંથી છે આપણે ચેપ્ટરની શરૂઆત કરીએ. તો હું મહિના પહેલાં માતાના ઈલાજ માટે અમદાવાદ આવી હતી. મારી માતાને હોસ્પિટલમાં દાખલ કરી હતી. હવે તેજલની મમ્મી છે એને અમદાવાદની હોસ્પિટલમાં દાખલ કરેલ છે. તો હવે અમદાવાદ શહેર વિશે માહિતી આપે છે કે અમદાવાદ મોટું શહેર. ધીમે ધીમે હું શહેરી જીવનને અનુકૂળ થવા લાગી છું. મને હજી પણ યાદ છે તે દિવસ જ્યારે હું મારી માતા અમદાવાદ સ્ટેશન પર ટ્રેનમાંથી ઉતર્યા. ત્યાં કેટલી ભીડ હતી. મેં ઝડપથી મારી માતાનો હાથ પકડી લીધો. હવે તેજલ છે એ ગામડામાંથી પહેલીવાર અમદાવાદ શહેરમાં આવે છે અને અમદાવાદ શહેરમાં એને યાદ આવે છે કે એ અને એની મમ્મી જ્યારે પહેલી વખત અમદાવાદ આવે છે અને ટ્રેનમાંથી સ્ટેશન પર ઉતરે છે ત્યારે કેટલી ભીડ હતી. એ ઝડપથી એની મમ્મીનો હાથ છે એ પકડી લે છે. હવે હું વિચારતી હતી કે આટલી ભીડમાં મામા અમને કેવી રીતે શોધશે. તરત જ પાછળથી મેં મોટેથી બોલવાનો અવાજ સાંભળ્યો, તેજલ, તેજલ. મેં પાછળ ફરીને જોયું તો તે મામા હતા. જેવું અમે સ્ટેશન છોડ્યું તરત અમે મામાના ઘર તરફ જવાના રસ્તા ઉપર રવાના થયા. હવે એમ કે છે કે મને વિચાર આવતો હતો, કેમ કે પહેલી વાર અમદાવાદ જાય છે તો એને વિચાર આવે છે કે મમ્મી ને હું જ્યારે છે એ પહેલી વાર અમદાવાદ જઈએ છીએ તો પહેલી વાર અમદાવાદ જાય તો આટલી બધી ભીડ છે તો એના મામા એને કેવી રીતે ગોતશે. પણ હજી તો જે પાછળ ફરે છે કે તરત જ છે એને અવાજ સંભળાય છે કે તેજલ, તેજલ. એવો અવાજ એના મામા છે કરીને બોલાવી રહ્યા હતા. હવે એ લોકો સ્ટેશનથી આગળ જાય છે અને ઘર તરફ રસ્તા ઉપર જાય છે, પરંતુ દરેક જગ્યાએ ભીડ હતી. એક સાંકડી ગલીમાં હરોળબંધ કેટલી બધી ઝૂંપડીઓ હતી. અમે મામાના ઘર સુધી પહોંચવા તે ગલીઓમાંથી ગયા. મામા, મામી અને તેમની 2 દીકરીઓ અને એક દીકરો
બધા એક જ રૂમમાં રહે છે. હું પણ તેમની સાથે અહીં રહું છું. અમે અહીં બેસીએ, સૂઈએ તથા જમવાનું અને કપડાં વાસણ ધોવાનું બધા જ કામ એક રૂમમાં કરીએ છીએ. હવે આપણે ચિત્રમાં જોઈ શકીએ છીએ કે એના મામાના ઘરનું વર્ણન કરે છે કે એના મામાના ઘરમાં એક જ ઓરડો છે, રૂમ છે, અને એ રૂમમાં સૂવાનું, કપડાં ધોવાના, વાસણ કરવાના, જમવાનું, બેસવાનું બધું એક જ રૂમમાં છે. કારણ કે અમદાવાદ છે ત્યાં બહુ ભીડભાડવાળી જગ્યા છે અને મકાન મળવું બહુ અઘરી વાત છે. એટલા માટે હવે મારા ગામના ઘરમાં પણ એક જ રૂમ છે, પરંતુ અમારે રસોઈ માટે અને નહાવા માટે જુદી જગ્યા છે. અમારે બહારની તરફ આંગણું છે. હવે કહે છે કે અમે ગામડે રહેતા ત્યાં પણ એક જ રૂમ હતો, પણ રસોઈ કરવા અને નહાવા માટેની જગ્યા અલગ હતી. અને ત્યાં અમારા લોકોને છે એ બહારની તરફ આંગણું પણ હતું, એટલે કે મોટું ઘર હોય એવું લાગે. પછી ટોપિક આપ્યો છે પાણી. હું, ઋત્વા અને મામી વહેલી સવારે 4 વાગે ઉઠીને સામૂહિક નળ પર પાણી ભરવા જઈએ છીએ. બાપરે, ત્યાં પાણી માટે કેટલા ઝઘડા થાય છે. જો અમે થોડા મોડા પડીએ તો અમે આખો દિવસનું પાણી ભરી શકીએ નહીં. અમારા ગામના ઘરમાં પણ નળ નથી. ગામડામાં તળાવમાં પાણી હોય છે, ત્યાં જવા માટે 20 મિનિટ લાગે છે. ઉનાળામાં ઘણી વખત તળાવમાં પાણી સુકાઈ જાય છે. પછી અમારે લગભગ 1 કલાક સુધી ચાલીને નદીએ પાણી ભરવા જવું પડતું. હવે શહેરની વાત કરે છે કે હું ને મામી અને એની છોકરી છે ઋત્વા એ 4 વાગે ઉઠીને પાણી ભરી લઈએ. અને જ્યારે પાણી ભરવા જતા હોય તો ત્યાં ખૂબ જ ઝઘડા થતા હોય પાણી માટે. અને જો એ લોકો મોડા પડે તો શું થાય, તો કે મોડા પડે તો આખા દિવસનું એ પાણી ભરી શકતા નથી અને છે એ પાણી ભરાય નહીં. પરંતુ એના ગામડાનું જ્યાં ઘર હતું ત્યાં પણ નળ નહોતો. હવે ગામડામાં તળાવમાં પાણી હોય ત્યાં પહોંચતા એને 20 મિનિટ લાગતી, અને જો ઉનાળાનો સમય હોય તો પાણી સુકાઈ જતું હોય, અને એ સમયમાં એ પાણી ભરવા માટે નદીએ જાય છે. તો નદી એના ઘરથી લગભગ 1 કલાક દૂર આવેલી છે. હવે પરંતુ એના ગામમાં છે એ પાણી માટે ઝઘડા થતા નથી. હવે ગલીઓમાં જ્યાં મામા રહે છે ત્યાં એક છેડે શૌચાલય છે. ગલીના લોકો તે શૌચાલયનો ઉપયોગ કરે છે. તે હંમેશા ખૂબ જ ગંદુ અને ત્યાં દુર્ગંધ આવે છે. પહેલી વાર તો મને તેનાથી ઉલટી જેવું થતું. ત્યાં પાણી પણ હોતું નથી. અમારે સાથે પાણી લઈને જવું પડતું. હવે હું આ બધાથી ટેવાઈ ગઈ છું. મારા ગામમાં કેટલાક લોકો ખુલ્લી જગ્યામાં કે ખેતરમાં શૌચ માટે જાય છે. પુરુષો અને સ્ત્રીઓ અલગ અલગ જગ્યાએ જાય છે. હવે શહેરમાં એ જ્યાં એના મામાના ઘરે રહે છે ત્યાં જ્યાં ગલી પૂરી થાય છે ત્યાં એક શૌચાલય આવેલું છે, અને એ શૌચાલયનો ઉપયોગ આખી શેરી કરે છે. આથી એ શૌચાલય છે ખૂબ જ ગંદુ અને દુર્ગંધ આવતું હોય એવું હોય. અને જ્યારે તેજલ પહેલી વાર ત્યાં જાય છે તો એને ઉલટી જેવું થવા માંડે છે, કારણ કે ગંદકી ત્યાં બહુ હતી એટલે. અને એ કહે છે કે મારા ગામમાં પણ શૌચાલય હતું નહીં. અમારે છે એ દૂર ખુલ્લી જગ્યામાં કાં ખેતરમાં જવું પડતું, અને સ્ત્રી અને પુરુષ માટે અલગ અલગ જગ્યા હતી. પરંતુ હવે અમદાવાદમાં રહેવા થોડો સમય થઈ ગયો તો એ આ બધાથી ટેવાઈ ગઈ છે. હવે અહીં આપણને પ્રશ્ન પૂછ્યા છે કે તેજલને તેની માતાને લઈ ગામથી અમદાવાદ કેમ આવવું પડ્યું હતું. તો આપણે જવાબ લખશું, તેજલની માતા બીમાર હોવાથી તેના ઈલાજ માટે તેજલને તેની માતાને લઈ ગામથી અમદાવાદ આવવું પડ્યું હતું. બીજો પ્રશ્ન છે, તેજલે તેના મામાના ઘરે શૌચાલયનો ઉપયોગ કરતાં કેમ ઉલટી જેવું થતું હતું. તો જવાબમાં આપણે લખશું, મામાના ઘરે શૌચાલય નથી, તેથી ગલીના છેડે જાહેર શૌચાલયમાં તેજલને તે શૌચાલયમાં જવાનું થયું. જાહેર શૌચાલયનો ઉપયોગ ગલીના બધા લોકો કરતા હોવાથી તે ગંદુ રહેતું અને દુર્ગંધ મારતું હતું. તેમાં પહેલીવાર તેજલ શૌચક્રિયા માટે ગઈ હોવાથી ગંદકી અને દુર્ગંધના કારણે તેને ઉલટી જેવું થયું હતું. પછી ત્રીજો પ્રશ્ન છે કે તેજલનું ઘર અને મામાનું ઘર કઈ રીતે જુદું પડે છે. તો જવાબમાં લખીએ, તેજલના ગામના ઘરે એક રૂમ છે, ઉપરાંત તેની સામે આંગણું, રસોઈઘર અને બાથરૂમ છે. પરંતુ મામાના ઘરમાં એક જ રૂમમાં બધા જ રહે છે. તે જ રૂમમાં બેસવાનું, સૂવાનું, નહાવાનું, રસોઈ બનાવવાની, જમવાનું, કપડાં, વાસણ ધોવાના વગેરેના કામ છે એક જ રૂમમાં કરવામાં આવે છે. પછી ચોથો પ્રશ્ન છે,
તેજલને સામૂહિક નળથી પાણી ભરવામાં અને ગામડે પાણી ભરવામાં શું તફાવત લાગે છે? તો આપણે જવાબમાં લખીએ, સામૂહિક નળથી પાણી ભરવા માટે સવારે 4 વાગ્યાથી ઉઠીને પાણી ભરવા માટે લાઇનમાં ઊભું રહેવું પડે છે. જો થોડા મોડા પડી જવાય તો આખા દિવસનું પાણી ભરાઈ શકાતું નથી. ત્યાં પાણી માટે ઝઘડા પણ થાય છે. તેજલના ગામમાં 20 મિનિટ ચાલીને તળાવમાંથી પાણી લાવવામાં આવે છે. ઉનાળામાં તળાવમાં પાણી સુકાઈ જાય તો કલાક ચાલીને નદીએ પાણી ભરવા જવું પડે છે, પણ ગામમાં પાણી માટે ઝઘડા થતા નથી. પછી 5મો પ્રશ્ન છે, પૂછે છે કે તેજલના મામા રહે છે ત્યાં વીજળી હશે? તમે કેવી રીતે જાણ્યું? હવે આપણે જવાબમાં લખીએ, હા, તેજલના મામા રહે છે ત્યાં વીજળી હશે, કારણ કે તે વિસ્તાર મહાનગરપાલિકાની હદમાં આવે છે. હવે મહાનગરપાલિકા, અમદાવાદ મોટું સિટી છે એટલે ત્યાં મહાનગરપાલિકા આવેલી હોય. દરરોજ મારે મારી માતાને જોવા બસમાં જવું પડે છે. પહેલીવાર મને આવી ભીડવાળી બસમાં જતાં બીક લાગતી. મને તેની આદત ન હતી, હું ડરતી હતી, પણ હવે એવું નથી. મને ખબર છે લાઇનમાં કેવી રીતે ઊભું રહેવું, ટિકિટ માટે કેટલા પૈસા આપવા, ક્યાં ઉતરવું. અમે જ્યાં રહીએ છીએ ત્યાં નજીકમાં ઊંચા મકાનો છે. મારા મામી ત્યાં 7 ઘરની સફાઈ અને વાસણ ધોવાનું કામ કરે છે. હવે એમ કહે છે તેજલ કે હું જ્યારે પહેલીવાર છે એ ભીડવાળી બસમાં ગઈ ત્યારે મને બીક લાગતી હતી. મને એની આદત નહોતી, પણ હવે એની મમ્મી બીમાર છે, હોસ્પિટલે છે, તો એને દરરોજ એને મમ્મીને જોવા જવું પડે. તો હવે એને ખબર પડવા માંડી છે કે એને કેવી રીતે લાઇનમાં ઊભું રહેવું, ટિકિટ માટે કેટલા પૈસા આપવા અને ક્યાં ઉતરવું, આ બધી એને સમજ પડવા માંડી છે. હવે એમ કહે છે કે અમે જ્યાં રહીએ છીએ ત્યાં નજીકમાં ઊંચા મકાન છે. એના મામી છે એના મામી 7 ઘરના સફાઈ અને વાસણ ધોવાનું કામ કરે છે. હવે પછી આગળ છે કે એક દિવસ હું તેમની સાથે ત્યાં ગઈ હતી. ત્યાં પહેલીવાર મકાન જોયું. મને થયું કે તે એક મોટું ઘર હતું, પરંતુ મેં જોયું ત્યાં ઘણા બધા ઘરો એકની ઉપર એક એમ હતા. મને આશ્ચર્ય થયું, હું કેવી રીતે આટલી બધી સીડી ચડીશ, પરંતુ ત્યાં લિફ્ટ હતી. તે મોટા લોખંડના પાંજરા જેવી હતી. તેમાં પંખો, લાઇટ અને ઘંટડી હતી. અમે કેટલા બધા માણસો ગોઠવાઈ ગયા અને બટન દબાવતા તે ઉપર પહોંચી ગઈ. સાચે જ હું બહુ ગભરાતી હતી. હવે એમ કહે છે કે એના મામી છે જ્યાં કામ કરતા, ત્યાં કામ કરવા માટે એક દિવસ તેજલ જાય છે. હવે તેજલને એવું હતું કે ઘર મોટું હશે, પણ એમ કહે છે કે અહીં તો ઘણા બધા ઘરો એકની ઉપર એક એમ ગોઠવાયેલા હતા, એટલે કે બહુમાળી ઇમારત હતી. એને આશ્ચર્ય થયું કે કેટલી બધી સીડી ચડવી પડશે, પરંતુ ત્યાં લિફ્ટ હતી કે જ્યાં છે એક સાથે કેટલા બધા માણસો ગોઠવાઈ જાય અને બટન દબાવતા જ્યાં માળે પહોંચવું હોય ત્યાં પહોંચી જાય. પણ તેજલને છે આ જોઈ અને બીક લાગતી હતી. હવે કહો કરીને આપણને કહ્યું છે કે તમારા કોઈ સગાવાલા ક્યારે હોસ્પિટલમાં દાખલ થયા છે? તો એ દરેક પ્રશ્નના જવાબ છે આપણે અહીં આપવાના છે. તો પહેલો પ્રશ્ન છે, તમારા કોઈ સગાવાલા હોસ્પિટલમાં દાખલ થયેલ છે? જવાબમાં લખશો, હા, મારા નાની બીમાર થયા એટલે તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. બીજો પ્રશ્ન છે, તે કેટલા દિવસ માટે? 1 મહિના માટે તેઓને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. એ પછી ત્રીજો પ્રશ્ન છે, તમે તેની મુલાકાત લીધી છે? જવાબમાં લખશો, હા, હું મારી મમ્મીની સાથે તેમની તબિયત જોવા ગઈ હતી ત્યારે મુલાકાત લીધી હતી. ચોથો પ્રશ્ન, ત્યાં દર્દીની દેખરેખ કોણ કોણ રાખે છે? જવાબમાં લખશું, હોસ્પિટલમાં દર્દીની દેખરેખ ડૉક્ટર અને નર્સ રાખે છે. ઉપરાંત મારા મામા અને મામી પણ તેમની દેખરેખ રાખે છે. 5મો પ્રશ્ન છે, તમે ઊંચા મકાનો જોયા છે? ક્યાં? જવાબમાં લખશું, હા, મેં અમદાવાદમાં ઊંચા મકાનો જોયા છે. 6થું છે, લખીએ, તે મકાનમાં કેટલા માળ છે? જવાબમાં લખીએ, તે મકાનમાં 12 માળ છે. 7મું, તમે કેટલા માળ ચડ્યા છો? તો જવાબમાં આપણે લખશું, હું 10 માળ સુધી ચડ્યો છું. હવે પછી આગળ જોઈએ તો બીજું ઘર. હવે મામી પહેલાં મને હર્ષના ઘરે લઈ ગયા. તેનું ઘર 12મા માળે હતું. કેટલું મોટું ઘર, કેટલા બધા રૂમ, એક બેઠક ખંડ, એક ભોજન ખંડ, એક શયન ખંડ અને એક રસોડું. તેમનું શૌચાલય પણ ઘરમાં જ હતું.
હર્ષના ઘરને સાફ કરતાં મામીને ખૂબ જ સમય લાગ્યો, પરંતુ તે સરળતાથી કામ કરી શકે છે. રસોડામાં નળ છે અને તેમાં પાણી આવે છે. હર્ષ નહાવા માટે નળ નીચે પાણી ભરવા ડોલ મૂકી પછી તે ટીવી જોવા બેઠો. કેટલો બધો પાણીનો બગાડ થયો. મને તે ના ગમ્યું. હું ગઈ અને નળ બંધ કર્યું. હવે એમ કહે છે કે બીજા ઘરે એના મામી છે સફાઈ કરવા જાય છે, જે 12મા માળે આવેલું છે, અને એના મામી હર્ષ નામના એક વ્યક્તિના ઘરની સફાઈ કરે છે. તો એનું ઘર તો એટલું બધું મોટું છે કે એમાં કેટલા બધા રૂમ હતા. એક બેઠક ખંડ, એક ભોજન ખંડ, એક શયન ખંડ અને એક રસોડું, અને શૌચાલય પણ ઘરમાં જ હતું. હવે એના મામીને છે આ ઘર સાફ કરવામાં ટાઈમ લાગ્યો, પણ સરળતાથી થઈ શકે, કારણ કે રસોડામાં જ નળ હોય તો ત્યાં જ વાસણ થઈ જાય. અને હર્ષ છે એ નાવાની ડોલ છે એ ભરવા મૂકે છે, પણ એ ટીવી જોવા બેસી જાય છે, એટલે કેટલા બધા પાણીનો બગાડ થાય. તો તેજલને એ ગમતું નથી, તો એ ઊભી થઈ અને નળ બંધ કરી દે છે. હવે હર્ષના ઘરમાં મોટી કાચની બારીઓ છે. મામીએ મને બારીમાંથી બહાર જોવાનું કહ્યું. હું મામાની ગલી અને ઘર જોઈ શકતી હતી, પરંતુ કયું ઘર તેમનું છે એ કહી શકતી ન હતી. ત્યાં ઉપરથી દરેક વસ્તુઓ રમકડા જેવી નાનકડી લાગતી હતી. મને ઊંચાઈએથી જોવામાં ડર લાગતો હતો. હવે એમ કહે છે કે હર્ષના ઘરમાં મોટી કાચની બારી હતી. મામી મને એમ કહે છે કે એ બારીમાંથી તું બહાર જો. તો હું જ્યારે બારીમાંથી બહાર જોતી હતી તો મને છે મામાનું ઘર તો જોવા મળતું હતું, પણ કયું હતું એ ખબર નહોતી પડતી, કારણ કે દરેક વસ્તુ છે એ ખૂબ નાની લાગતી હતી અને એને ઊંચાઈથી જોવામાં પણ બીક લાગતી હતી. હવે તેજલ પહેલીવાર અમદાવાદ આવી ત્યારે તેને કઈ કઈ બાબતોનો ડર લાગતો હતો, તો આપણે જવાબમાં લખશું. તેજલને શરૂઆતમાં ભીડભાડવાળી જગ્યાઓ પર જવામાં, ટ્રેનમાં અને બસોમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ જવામાં, તે ચડવામાં, ઉતરવામાં તથા સ્ટેશન પર ભીડમાં ચાલવામાં ડર લાગતો હતો. ઊંચી ઇમારતો અથવા બહુમાળી મકાનોની ઊંચાઈએથી નીચે જોવામાં તથા લિફ્ટમાં જવાનો ડર લાગતો હતો. એ પછી આપણને બીજો પ્રશ્ન પૂછ્યો છે કે જ્યાં મામા રહેતા હતા તે અને ઊંચી ઇમારતોના મકાન વચ્ચે શું તફાવત હતો. હવે મામા રહે છે એ વિસ્તારના મકાનો અને ઊંચી ઇમારતોના મકાનો, એવી રીતે કરીને બે વિભાગ આપેલા છે. તો પહેલાં આપણે તેજલના મામા જ્યાં રહે છે તે વિસ્તારના મકાનોમાં લખીએ પોઈન્ટ કરીને. તો પહેલો પોઈન્ટ લખશું, ગલીના બધા જ લોકો માટે એક જ શૌચાલય છે. બીજું, બધા મકાનો માટે સામૂહિક એક જ નળ છે. ત્રીજું, એક જ રૂમમાં જમવાની, સૂવાની, બેસવાની વ્યવસ્થા કરવી પડે છે. ત્રીજું, અલગ રસોઈ ઘર એટલે કે રસોડાની સુવિધા નથી. ત્રીજું, કાચની બારીઓ નથી. હવે ઊંચી ઇમારતોના મકાન છે એમાં પહેલો પોઈન્ટ લખીએ, દરેક મકાનમાં એક અથવા વધુ શૌચાલય છે. બીજું, દરેક મકાનમાં રસોઈ ઘર, બાથરૂમ અને શૌચાલયમાં નળની સુવિધા છે. ત્રીજું, દરેક વ્યવસ્થા માટે અલગ રૂમની સગવડ જેવી કે રસોડું, બેઠક ખંડ, ભોજન ખંડ, શયન ખંડ છે. ત્રીજું, અલગ રસોઈ ઘર એટલે કે રસોડાની સુવિધા છે. પછી આગળ ચોથું કે દરેક મકાનની કાચની બારીઓ છે. પછી ત્રીજો પ્રશ્ન પૂછે છે કે આ તફાવત શા માટે છે, ચર્ચા કરો. તો આપણે જવાબમાં લખવાનું, તેજલના મામા રહે છે તે વિસ્તારમાં રહેવાવાળા લોકો ગરીબ છે, મજૂરી કરે છે અને માંડ માંડ પોતાનું ગુજરાન ચલાવે છે. જ્યારે ઊંચી ઇમારતો કે બહુમાળી મકાનોમાં રહેતા લોકો પૈસાદાર અને સુખી સંપન્ન છે. હવે એ પછી છે આપણને બીજા પ્રશ્ન પૂછ્યા છે, તો એ પ્રશ્નના જવાબ લખવાના છે. તો પહેલો પ્રશ્ન છે, તમે રહો છો તેના જેવા ઘર ઉપર વર્તુળ કરો, તે ઘર આના જેવું છે. તો આપણે પહેલાં લખીએ જવાબ કે તેજલ મામા હર્ષ કોઈ બીજા જેવું. તો ત્રણમાંથી કોના જેવું? તો આપણે જે રહીએ છીએ એ ઘર કોના જેવું છે? હર્ષ જેવું. તો હર્ષ ઉપર રાઉન્ડ કરશું અને જવાબ લખશું, હા મારું ઘર હર્ષના ઘર જેવું છે. પછી બીજો પ્રશ્ન આપણને પૂછે છે, તમારા ઘરમાં પાણી ક્યાંથી આવે છે? જવાબમાં લખશું, અમારા ઘરમાં પાણી મહાનગરપાલિકા દ્વારા પાણી જોડાણની પાઇપલાઇનથી આવે છે. ત્રીજો પ્રશ્ન પૂછે છે, તમારા ઘરમાં વીજળી જોડાણ છે?
જો હા તો દિવસમાં કેટલા કલાક તમારા ઘરમાં વીજળી મળે છે? જવાબમાં લખશું, હા, મારા ઘરમાં વીજળી જોડાણ છે. ઘરમાં દિવસના 24 કલાક વીજળી મળે છે. ચોથો પ્રશ્ન, તમે જ્યાં રહો છો ત્યાં કઈ હોસ્પિટલ નજીકમાં છે? તો જવાબમાં આપણે લખશું, મારા ઘરની નજીક સોલા સિવિલ હોસ્પિટલ છે. હવે એ પછી કીધું છે કે નીચેની જગ્યાએ તમારા ઘરથી કેટલી દૂર છે તે લખવાનું છે. ચાલતા જઈએ તો કેટલો સમય લાગે? મિનિટમાં લખવાનું છે અને અંતર કિલોમીટરમાં લખવાનું છે. તો ચલો જવાબ લખીએ. તો બસ સ્ટોપ છે એ 5 મિનિટ અને અડધો કિલોમીટર દૂર છે. શાળા 20 મિનિટ 2 કિલોમીટર દૂર છે. બજાર 10 મિનિટ 1 કિલોમીટર દૂર છે. પોસ્ટ ઓફિસ 30 મિનિટ 3 કિલોમીટર દૂર છે. હોસ્પિટલ 10 મિનિટ 1 કિલોમીટર દૂર છે. હવે એક નવી ચિંતા કરીને ટૉપિક છે કે મામાએ કહ્યું કે તે મને આખું અમદાવાદ જોવા લઈ જવા માંગે છે. અહીં આસપાસ બાળકો રિવરફ્રન્ટ વિશે ખૂબ જ વાતો કરે છે. તેઓ કહે છે કે ત્યાં મોટા મોટા કલાકારો, નેતાઓ અને ખેલાડીઓ પણ આવે છે. જો હું ત્યાં જાઉં અને હું કદાચ તેમને જોઉં તો, એટલે જે તેજલ નામની છોકરી છે એમ કહે છે કે મારા મામા એમ કહેતા હતા કે હું છે ને એમને રિવરફ્રન્ટ જોવા લઈ જઈશ. અને આજુબાજુના જે છોકરા હતા બાળકો નાના એ વાત કરતા કે ત્યાં મોટા મોટા કલાકાર આવે, એ સિવાય નેતા આવે અને ખેલાડીઓ પણ આવે. તો હું એને જોઈશ તો શું કરીશ, એમ એને પ્રશ્ન થાય છે. હવે આગળ એમ કહે છે કે આ દિવસોમાં મામા ખૂબ જ ચિંતામાં છે. હું તેમને મને રિવરફ્રન્ટ લઈ જવા કહી શકું નહીં. છેલ્લા અઠવાડિયે કેટલાક લોકો નોટિસ લાવ્યા કે ત્યાંના લોકોએ તે જગ્યા છોડી દેવી પડશે. હવે એમ કહે છે કે એને મન તો છે રિવરફ્રન્ટ જોવાનું, પણ એના મામા કેટલા દિવસથી ચિંતામાં છે. કારણ કે છેલ્લા અઠવાડિયે કોઈક નોટિસ લઈને આવ્યું હતું કે એ લોકોએ આ જગ્યા છોડી દેવાની છે. તો એ કારણથી એ એના મામાને નથી કહી શકતી કે એને રિવરફ્રન્ટ જોવા લઈ જાય. હવે આ જગ્યા સરકારી હોવાથી ખાલી કરવાની છે. મામા કહે છે કે છેલ્લા 10 વર્ષમાં આવી ત્રીજી નોટિસ આપવામાં આવી છે. ત્યાં જે લોકો રહે છે તેમને ઘર માટે બીજા સ્થળે જગ્યા આપવામાં આવશે, પરંતુ તે થોડી દૂર છે. મામા આટલે દૂરથી કામની જગ્યા જવા માટે વધારે સમય અને નાણાં જોશે. મામીને બીજા કામની શોધ કરવી પડશે. હું પણ મારી માતાને મળવા કેવી રીતે જઈશ? હજી સુધી મારી માતા પૂર્ણ રીતે સાજી થઈ નથી. હવે એમ કહે છે કે આ એક સરકારી જગ્યા છે અને છેલ્લા 10 વર્ષમાં એના મામાને ત્રીજી નોટિસ આપવામાં આવી છે. હવે એ લોકોને આ ઘર ખાલી કરે તો બીજી જગ્યા આપી દેવામાં આવે, પણ પ્રોબ્લેમ એ છે કે જ્યારે એને બીજી જગ્યા આપવામાં આવે તો એ અહીંથી થોડી દૂર છે. એટલે જ્યારે મામાને કામ માટે આવવું હોય તો વધારે સમય લાગે અને પૈસાની પણ જરૂર પડે. અને મામી છે એને બીજા કામની શોધ કરવી પડે, કારણ કે ત્યાંથી અહીંયા આવવું ખૂબ અઘરું પડી જાય, કારણ કે સમય પણ જોઈએ અને પૈસા પણ જોઈએ. તો તેજલને પણ એ પ્રશ્ન થાય છે કે હું મારી મમ્મીને મળવા કેવી રીતે જઈશ? હજી તો એની મમ્મી છે એ પૂરી રીતે સાજી પણ નથી થઈ. હવે પાછા આપણને પ્રશ્ન આપ્યા છે તો એ પ્રશ્નના જવાબ લખીએ. તો પહેલો પ્રશ્ન છે કે મામાએ તેમનું ઘર કેમ બદલવાનું છે? તો જવાબમાં લખીએ, મામા રહે છે તે જગ્યા સરકારી હોવાથી ત્યાં રહેતા બધા લોકોએ જગ્યા ખાલી કરવાની નોટિસ આપવામાં આવી છે. તેઓને ઘર માટે બીજા સ્થળે જગ્યા આપવામાં આવશે, તેથી મામાએ તેમનું ઘર બદલવાનું છે. પછી પાછો પ્રશ્ન પૂછે છે બીજો કે તમે તમારા ઘરેથી સ્થળાંતર કર્યું છે? જો હા તો તમારે સ્થળાંતર કેમ કરવું પડ્યું? આપણે જવાબમાં લખીએ, હા, અમે મારા ઘરેથી સ્થળાંતર કર્યું છે કારણ કે મારા પપ્પાની બીજા શહેરમાં બદલી થઈ હોવાથી અમે સ્થળાંતર કર્યું હતું. ત્રીજો પ્રશ્ન છે, શું તમારા કુટુંબમાં સભ્યોએ કામ માટે દૂર જવું પડે છે? તેઓ ક્યાં જાય છે? તેને કેટલે દૂર જવું પડે છે? જવાબમાં લખીએ, હા, મારા પપ્પાને નોકરી કરવા માટે દૂર જવું પડે છે. તેઓ કંપનીની બસમાં બેસી કંપનીના સ્થળે નોકરી કરવા જાય છે. તેમને 10 કિલોમીટર દૂર જવાનું હોય છે. એ પછી છે આપણને પાછા પ્રશ્ન પૂછ્યા છે. તો એમાં પહેલો પ્રશ્ન છે, ત્યાં હોટલ બનવાની છે તેના કારણે મામા અને બીજા બધાએ સ્થળાંતર
કરવું પડશે એ સારું છે? તો જવાબમાં લખશું ના, આ બાબત સારી નથી. હોટલ જેવી મોજશોખની વ્યવસ્થા માટે આટલા બધા લોકોને હેરાન કરી સ્થળાંતર કરાવવું તે યોગ્ય નથી. પછી બીજો પ્રશ્ન છે, તેનાથી કોને ફાયદો થશે? તો જવાબમાં લખીએ તેનાથી સરકાર અને હોટલ બનાવનારને ફાયદો થશે. ત્રીજો પ્રશ્ન, કોને મુશ્કેલીઓનો સામનો કરવો પડશે? જવાબમાં લખીએ મામાના વિસ્તારમાં રહેતા તમામ ગરીબ લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. ચોથો પ્રશ્ન પૂછ્યો છે, તેજલના મામાની જેમ કોઈ મુશ્કેલી પડી હોય તેવા લોકોને તમે જાણો છો? તો વર્ગમાં એના વિશે વાત કરવાની છે. તો આપણે જવાબમાં લખીએ હા, એવા થોડા પરિવારોને હું જાણું છું જેઓને સરકારી રોડ બનાવવાના કારણે અથવા સરકારી જમીનમાં સરકારનું કોઈક નવું બાંધકામ હોવાથી તે લોકોને ત્યાંથી સ્થળાંતર થવાની ફરજ પડી હોય. આવા લોકોને ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. એટલું સારું હતું કે તે લોકોને સરકાર દ્વારા થોડેક દૂર સરકારી જમીન પર મકાનો બાંધી આપવામાં આવ્યા હતા. અને એ પછી છે અહીં આપણને જગ્યા આપી છે, એમાં કીધું છે કે તમારી પસંદગીના ઘરનું ચિત્ર દોરો અને રંગ પૂરો. તો મેં અહીં એક આવું સાદું ચિત્ર દોર્યું છે. તમને જેવું ઘર ગમતું હોય એવું ચિત્ર દોરવાનું છે અને રંગ પૂરવાનો છે. તો આજે આપણે અહીં છે આ ચેપ્ટરને પૂર્ણ કરીએ અને આ ચેપ્ટરમાં જેટલા પણ પ્રશ્ન પૂછવામાં આવ્યા છે એ પ્રશ્નનું PDF આપણને લોકોને આપી દેવામાં આવશે. તો PDFમાંથી જોઈ અને પાકી બુકમાં પ્રશ્નના જવાબ લખવાના આપણે રહેશે.